સનાતન સંદેશમાં હું નિસર્ગ પંડ્યા આપનું સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં કાળભૈરવ અને બટુક ભૈરવ તેમની ઉત્પત્તિ કથા અને તેમની પૂજા ક્યારે કરાય અને શું લાભ થાય તે વિશે વાત કરીશું. ચૈત્રવદ આઠમને કાલાષ્ટમી કે ભૈરવ અષ્ટમી કહેવામાં આવે છે. હિન્દુ પંચાંગના આધારે દર મહિનાની વદ આઠમ એટલે કે ચંદ્ર જ્યારે પૂનમથી અમાસ તરફ ગતિ કરતો થાય ત્યારે સાદી ભાષામાં અંધારિયા પક્ષની આઠમે ભૈરવ પૂજાનું મહત્વ રહેલું છે. શિવપુરાણના શતરુદ્ર સંહિતામાં કાલભૈરવ મહાત્મ્યનું વૃત્તાંત જોવા મળે છે. માગસર માસની વદ આઠમે શિવના ભૈરવ રૂપે અવતાર લીધો હતો, માટે માગસર માસની કાલાષ્ટમીનું વિશેષ મહત્વ જોવા મળે છે. શિવના અંશ ભૈરવના બે સ્વરૂપ ખૂબ જ જાણીતા છે. તે છે કાળભૈરવ અને બટુક ભૈરવ. જ્યારે અંધકાસુર રાક્ષસે પોતાની દરેક હદ વટાવી દીધી, ત્રિલોકમાં હાહાકાર કરી દીધો અને પોતાની શક્તિના અભિમાનમાં સ્વયં ભગવાન શિવ પર હુમલો કરી દીધો, ત્યારે તેનો સંહાર કરવા માટે ભૈરવની ઉત્પત્તિ થઈ હતી. કાળભૈરવ અને બટુક ભૈરવ તેના સ્વરૂપ છે. ભૈરવ વ્રત કથામાં આવતી કથાનો સાર એ છે કે એક સમયે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે શ્રેષ્ઠ કોણ એ બાબતે વિવાદ શરૂ થયો. વિવાદનો અંત ન આવતા બ્રહ્મા વિષ્ણુ સાથે બધા દેવગણ અને ઋષિમુનિઓ ભગવાન શિવ પાસે ગયા. વિવાદનો સઘળો વૃત્તાંત બતાવ્યા બાદ તથ્યો અને તારણો દ્વારા બધા જ દેવગણ અને ઋષિમુનિઓએ સ્વીકાર્યું કે ભગવાન શિવ જ સૌથી શ્રેષ્ઠ છે. પરંતુ આ વાત સાથે બ્રહ્માજી સંમત ન થયા. બ્રહ્માજી બધાની ઉપસ્થિતિમાં જ ભગવાન શિવને અપમાનજનક ભાષામાં સંબોધવા લાગ્યા. ભગવાન શિવ સર્વનું મંગળ કરનાર છે, પરંતુ બ્રહ્માજીની આ ભાષા શૈલીથી તેઓ ક્રોધમાં આવી ગયા. શિવના ક્રોધ સ્વરૂપ ત્યાં શિવ અંશરૂપી રુદ્રાંશ કાળભૈરવ પ્રગટ થઈ ગયા. પ્રગટ ભૈરવના હાથમાં લાકડી હતી અને તેમનું વાહન કાળો કૂતરો હતો, માટે ભૈરવને દંડાધિપતિ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવનું આ રૌદ્ર સ્વરૂપ જોઈ બધા જ દેવતાઓ અને ઋષિઓ ગભરાઈ ગયા. ભૈરવે ક્રોધના આવેશમાં બ્રહ્માજીના 5 માથામાંથી એક માથાનું છેદન કરી નાખ્યું. બ્રહ્માજીનું એક માથું કપાઈ જવાથી ભૈરવ પર પાપકર્મનું લાંછન લાગ્યું. લાંછન એટલે ખોટું આળ, કારણ કે ભગવાન શિવ બ્રહ્માજીના અહંકારનો નાશ કરવા માંગતા હતા, માટે આ લીલા રચવામાં આવી હતી. જ્યારે બ્રહ્માએ આ જાણ્યું ત્યારે તેમણે કાળભૈરવની માફી માગી. ત્યારે શિવે તેમને આશીર્વાદ આપ્યા, પરંતુ કરેલા કર્મનું પ્રાયશ્ચિત કરવું જ પડે એ ન્યાયે ભૈરવજીને ઘણા દિવસો સુધી ભિખારીની જેમ જીવવું પડ્યું અને એમની આ અવસ્થાનો અંત શિવની નગરી કાશી વારાણસીમાં આવ્યો અને સાથે જ શિવે તેમને વારાણસી કાશીના મુખ્ય ક્ષેત્રપાળ બનાવી દીધા. કાશી નગરીના રક્ષણની સઘળી જવાબદારી ભૈરવ બાબાની છે. આપણા ભારત દેશમાં કાલભૈરવના મુખ્ય 3 સ્થાન છે. ઉજ્જૈન નગરના ભૈરવગઢના કાલભૈરવ, કાશીના કાળભૈરવ અને ગયા નગરીના શ્રી ભૈરવ સ્થળના કાળભૈરવ. મિત્રો, હવે જાણીએ કે કાલભૈરવની પૂજા કયા સમયે અને કેવી રીતે કરવી જોઈએ. કાલભૈરવની પૂજામાં સાંજનો સમય અને વિશેષતઃ
મધ્યરાત્રિનો સમય શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. ભૈરવજી સમક્ષ કડિયાની અંદર સરસ્યાના તેલનો એક દીવો પ્રગટાવવામાં આવે છે. સાથોસાથ અડદ કે દૂધથી બનાવેલી મીઠાઈનો ભોગ ધરાવાય છે. પૂજા સમયે અમુક વિશેષ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે. ભૈરવજીની પૂજા 2 રીતથી કરવામાં આવે છે: સાત્વિકી પૂજા અને તામસિકી પૂજા. તામસી પૂજામાં ભોગ માટે વિશેષ દ્રવ્યો વપરાય છે, જ્યારે સાત્વિક પૂજામાં ભોગ અલગ પ્રકારનો હોય છે. માટે ગૃહસ્થ સંસારી લોકો ભૈરવની તામસી પૂજા કરી શકતા નથી. ગુરુજનની હાજરીમાં સર્વના હિતના કલ્યાણની ભાવના સાથે બટુક ભૈરવ અને કાલભૈરવની પૂજા અર્ચના કરવી જોઈએ. પ્રસાદ ગ્રહણ કરી લીધા બાદ ભૈરવ મંત્રનો જપ કરવો શ્રેષ્ઠ મનાય છે. ભૈરવ ભક્તો જીવનમાં સિદ્ધિ, સંપત્તિ, સુખાકારી આવે એના માટે અને તમામ અવરોધ દૂર થાય તેના માટે પૂજા મંત્ર ઇત્યાદિ કરતા હોય છે. રાત્રે જ્યારે ચંદ્રદેવને ભક્ત જળ અર્પણ કરે ત્યારે આ ભૈરવ વ્રત પૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભૈરવ ચાલીસાના પાઠ અવશ્ય કરવા જોઈએ તથા કૂતરાઓને મીઠાઈ ખવડાવવી જોઈએ. કાલાષ્ટમીના દિવસે વ્રતધારકે લાલ રંગના કપડાં પહેરવા જોઈએ. સરસ્યાના તેલનો દીવો કરી પૂર્વ દિશા તરફ મુખ રાખી ભૈરવનું આવાહન કરી સ્ફટિકની માળાથી ભૈરવ મંત્રનો જપ કરવો જોઈએ. અલગ અલગ કાર્યો માટે અલગ અલગ મંત્રો શાસ્ત્રોમાં દર્શાવાયા છે. જેમ કે અટકી ગયેલા કામો પૂરા કરવા માટેનો મંત્ર છે ઓમ બ્રહ્મકાળ ભૈરવાય ફટ, અને કોઈ પણ પ્રકારના ડર દૂર કરવા માટેનો મંત્ર છે ઓમ ભયહરણમ ચ ભૈરવઃ. કોઈ પણ મંત્ર જાપ ન ફાવે તો પણ કેવળ ભૈરવ ચાલીસાના પાઠ કરવાથી પણ આપણા જીવનમાં ભગવાન શિવના રુદ્રવંશ કાળ ભૈરવ આપની રક્ષા કાજ સદાય સાથે રહેલાની અનુભૂતિ થશે જ. જય ભગવાન. સનાતન સંદેશમાં હું નિસર્ગ પંડિત